વાલા ભક્તો, ભગવાને કૃપા કરી આવો સરનો મનુષ્ય દેહ આપ્યો છે અને આ દેહ કહીને ભગવાન બધાને હાવ મફતમાં છે. એક પૈસાનો ખર્ચો નથી. આપણે ભગવાન પાસે માગમાં કરી પણ ભગવાન આપણે પાસે કોઈથી માગ્યું કાંઈ? જો કોઈથી ભગવાને માગ્યું કોઈ દિવસ ને આપણે માગમાં કરી. દેવાનંદ સ્વામી કીર્તનમાં લખ્યું, સૂરજ સર્વેને પ્રકાશ આપે છે, દમડી ન પડે દેવી જોને, વગર બધામે વાય વાયરો કેશવ કરુણા કેવી જોને. દેવાનંદ સ્વામી કે સૂરજ સર્વને પ્રકાશ આપે છે. ક્યાંય ભેદભાવ કર્યો કે સમુદ્રમાં નહીં આપવું, પથરા ઉપર નહીં આપવું, ચોરે ચૌટે નહીં આપવું, સીમમાં તડકો નહીં આપવો, બધાને તડકો આપે, પ્રકાશ આપે. પણ કોઈથી આપણી પાસે રૂપિયો માગ્યો હે દમડી ન પડે દેવી જોને. દમડી એટલે રૂપિયો. એક પૈસો પણ કોઈથી સૂર્યનારાયણ આપણી પાસે માગ્યો નથી. જો માગી શકે હું આ તમને બધાનો પ્રકાશ આપું કે સૂર્યની પણ આપણે બહુ જરૂર પડે છે, એના તાપની પણ બહુ જરૂર પડે છે. આ બધી વનસ્પતિ છે ને એને બધાને તાપની જરૂર પડે અને ચંદ્રની પણ એટલી પ્રકાશની જરૂર પડે, બેયની જરૂર પડે. કોઈ આપણે રૂપિયો માગ્યો નહીં. વગર બધા મેં વાય વાયરો, બધામાં એટલે રૂપિયો, વગર એટલે વિના. રૂપિયા વગરનો સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવેલો. પણ કોઈથી પવન દેવે કીધે ભાઈ હવે મને બિલ આપી જાય. હું કહે તો રોજ પવન આપું છું. અમારે તો ઉનાળા ગુજરાતમાં જુઓ તો ઉનાળામાં ચરોતરમાં 9-10 વાગે ને રાતના ઉનાળામાં તમે ટેરેસમાં વગર ગોદડે સૂઈ જાવ નહીં, ઓઢવાની જરૂર ન પડે, પાથરવાની જરૂર ન પડે, એ ઘસઘસાટ ઊંઘ આવી જાય, ખબર ન પડે સવાર કેમ થઈ જાય. કહેવાનું છે તોય પવન દેવ કોઈથી આપણી પાસે રૂપિયા માગ્યા નહીં કે ભાઈ મને મારા રૂપિયા આપો, મને મારું બિલ ભરી જ આવે. અને આ લોકમાં લાઇટનું બિલ તરત આવે, આટલા રૂપિયા બિલ આવજો ભરી જાજો, દાટી મારી દઈએ, 15 દિવસ પછી કનેક્શન કાપી નાખજો. લો આ પંખો ચાલે, કેટલો સરસ ઠંડો પવન આપે, એસી છે, કુલર છે. પણ કોઈથી પૈસા માગ્યા કે અમારું પવન દેવે કીધું કે ભાઈ અમને પૈસા આપી જાજો. પણ આ લોકના બધાય માનવી પૈસા માગી લે, કનેક્શન કાપી નાખે અને દાટી મારી દઈએ. માટે વાલા ભક્તો, ભગવાનનો મોટો પહાડ માની અને ભગવાનનું ભજન કરજો. આ વિડીયો લાઈક કરજો, શેર કરજો, પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછું સબસ્ક્રાઈબ તો કરજો. હવે પછી દેવાનંદ સ્વામી કાલ શું બોલે છે, કાલની પણ પરમથી પાછી વાત કરી દઈશું. બધા હરિભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સિયારામ, જય સ્વામિનારાયણ. બધા રાજી રહેજો.